Introduction to SQL. SQL has been a common language for communication with the Oracle server from any tool or application. Oracle SQL contains the main extension. When a SQL statement is entered, it is stored in a part of memory called SQL buffer and remain there until a new SQL statement is entered. SQL has been SQL એ કોમન લેંગ્વેજ ફોર કોમ્યુનિકેશન માટેની અથવા SQL છે એ ઓરેકલ સર્વર માટે કોમ્યુનિકેશન માટેની એક સિમ્પલ લેંગ્વેજ છે. ઓરેકલનું જે SQL છે એમાં ઘણું એક્સટેન્શન સપોર્ટ કરે છે. જ્યારે કોઈ પણ SQL સ્ટેટમેન્ટ એન્ટર થાય છે ત્યારે SQLના બફરની અંદર સ્ટોર રાખે છે જ્યાં સુધી બીજું કોઈ SQL સ્ટેટમેન્ટ અંદર આવે નહીં ત્યાં સુધી. SQL Plus is an Oracle tool that recognizes and submits the SQL statement to Oracle server for execution. It contains its own common language. SQL Plus છે એ ઓરેકલનો એક ટૂલ છે જે ઓરેકલ SQL સ્ટેટમેન્ટને રિકોગ્નાઇઝ કરે છે અને એ રન કરવા માટે ઓરેકલ સર્વરને મોકલે છે. Next, a feature of SQL. SQL can be used by any person with little or no programming experience. SQL સ્ટેટમેન્ટ છે એ કોઈ પણ પર્સન યુઝ કરી શકે છે જેને પ્રોગ્રામિંગનો એક્સપિરિયન્સ ન હોય તો પણ ચાલે. ઇટ ઇઝ અ નોન પ્રોસિડ્યુરલ લેંગ્વેજ. એ કોઈ પણ જાતની પ્રોસિડ્યુરલ લેંગ્વેજ નથી. પ્રોસિડ્યુરલ લેંગ્વેજ મીન્સ કે સિમ્પલ સ્ટેટમેન્ટ છે. લેંગ્વેજ નથી મીન્સ કે એની અંદર સિમ્પલ સિક્વન્સ ઓફ કોડ નથી. એક સિમ્પલ સ્ટેટમેન્ટ છે, રન થઈ જાય એટલે પૂરું. It reduces the amount of time requirement for creating and maintaining the system. રીઝન શું છે તો કે એ ટાઈમ રિડ્યુસ ઓછામાં ઓછો ટાઈમ લે છે. શેના માટે તો કે સિસ્ટમ મેન્ટેનન્સ માટે ટાઈમ જોઈએ છે. ક્રિએટ કરવા માટે અને મેન્ટેન કરવા માટે ટાઈમ જોઈએ છે. એ ટાઈમ લેતું નથી. ઇટ ઇઝ ઇંગ્લિશ લાઇક એ લેંગ્વેજ. એ સિમ્પલ ઇંગ્લિશ લાઇક લેંગ્વેજ જેવું છે. કમ્પોનન્ટ ઓફ SQL છે. there are mainly 4 component of SQL. 4 કમ્પોનન્ટ આપેલા છે. DDL બરોબર. Data definition language. It is a set of SQL commands to create, modify, delete database structure. શેના માટે છે SQL સ્ટેટમેન્ટનો યુઝ અથવા DDL શેના માટે યુઝ થાય છે તો કે SQL સ્ટેટમેન્ટની અંદર ક્રિએટ, મોડિફાય અને ડિલીટ ડેટાબેઝ સ્ટ્રક્ચર. ડેટાબેઝનું જે સ્ટ્રક્ચર છે એ ઇન્સર્ટ, અપડેટ ક્રિએટ, મોડિફાય અને ડિલીટ માટે છે. સ્ટ્રક્ચરને ધ્યાનમાં રાખવું. એ ડેટાબેઝનું બટ નોટ ડેટાને નહીં. ધીસ કમાન્ડ્સ આર નોર્મલી યુઝ બાય ધ સિસ્ટમ એડમિનિસ્ટ્રેટર એન્ડ નોટ બાય ધ જનરલ યુઝર. એ સિસ્ટમ એડમિનિસ્ટ્રેટર માટે યુઝ થાય છે, જનરલ યુઝર માટે નથી. ક્રિએટ ટેબલ છે, અલ્ટર ટેબલ છે, ડ્રોપ ટેબલ છે અને ટ્રંકેટ છે. DML સ્ટેટમેન્ટનું ફૂલ ફોર્મ છે ડેટા મેનિપ્યુલેશન લેંગ્વેજ છે. ઇટ ઇઝ ધ એરિયા ઓફ SQL ધેટ એલો ચેન્જીસ ઇન ડેટા ઓફ ધ ટેબલ. એ શું છે તો કે SQL એક એન્વાયરમેન્ટ છે અને એ ચેન્જીસ કરે છે ક્યાં તો કે ટેબલના ડેટા સાથેનું. ઇન્સર્ટ, ડિલીટ એન્ડ અપડેટ. આ 3 કમાન્ડ એની અંદર આવે છે. DCL ડેટા કંટ્રોલ લેંગ્વેજ. ધીસ ઇઝ અ component of SQL which controls access to the data and the database. On various occasions, DML and DCL are grouped together. એ શું કરે છે તો કે SQLનો એવો એરિયા છે જેને ડેટાને એક્સેસ કરવા અને કંટ્રોલ કરવાનો યુઝ કરે છે. એ ક્યાં તો કે DCL અને DML. DCL અને DLની અંદર જે ગ્રુપિંગ થયેલું છે એને એક્સેસ કરવાનો રાઇટ છે તો જ DCL યુઝ થાય છે, નકર DCL યુઝ કરી શકતું નથી. DQL data query language. This is a component of SQL which is allow getting data from the database and impose the ordering on it. It's cover the heart of SQL. શું કહે છે તો એ એક પ્રકારનો ડેટા છે એ ડેટાબેઝની અંદર ડેટા રિટ્રાઈવ કરવા માટે યુઝ થાય છે અને ઓર્ડરિંગ કરવા માટે યુઝ થાય છે અને એ SQLનો એક હાર્ટ છે. કારણ કે સિલેક્ટ છે અને જ્યારે કોઈ પણ ડેટા તમારે જોઈ છે ત્યારે સિલેક્ટ આવશે ને આવશે. સિલેક્ટ વિના ડેટા તમારો રિટ્રાઈવ થશે જ નહીં, ડિસ્પ્લે નહીં થાય. રિટ્રાઈવ મીન્સ ડિસ્પ્લે નહીં થાય. નેક્સ્ટ છે ઇન્ટ્રોડક્શન ટુ SQL Plus. SQL Plus enable you to execute SQL command, PL SQL blocks and to perform many additional tasks as well through the SQL Plus. SQL Plus થ્રુ તમે SQL સ્ટેટમેન્ટ રન કરી શકો છો, PLS બ્લોક્સ રન
રન કરી શકો છો અને બીજા બધા ટાસ્ક અલગ અલગ પ્રકારના ટાસ્ક હોય એ પણ તમે રન કરી શકો છો જો SQL પ્લસને કારણે. યુ કેન એન્ટર, એડિટ, સ્ટોર, રિટ્રાઈવ એન્ડ રન ધ SQL સિસ્ટમમાં. એ શું કરે છે? યુ કેન એન્ટર, તમે એન્ટર કરી શકો છો, એડિટ કરી શકો છો, સ્ટોર કરી શકો છો, રિટ્રાઈવ કરી શકો છો, રન કરી શકો છો. ક્યાં? તો SQL કમાન્ડને. આ બધી વસ્તુ SQL કમાન્ડનો યુઝ તમે SQL પ્લસમાં કરી શકો છો. ક્રિએટ a web output of query result, list column, definition for any table access, copy data between the SQL database and the message. ક્રિએટ વેબ આઉટપુટ, તમારે વેબ બેઝ આઉટપુટ જોતો હોય અથવા કોલમની કોઈ ડેફિનેશન ફોર એની ટેબલનું એક્સેસ કરવું હોય, કોપી ડેટા કરવો હોય બિટવીન SQL database એન્ડ સેન્ડ મેસેજ, કોઈ મેસેજ તમે પ્રિન્ટ કરવા હોય ત્યારે SQL પ્લસનો યુઝ થાય છે. ટુ એક્સેપ્ટ ધ રિસ્પોન્સ ફ્રોમ ધ એની યુઝર, પરફોર્મ ધ ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર, કોઈ પણ યુઝરનો ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર, કોઈ પણ યુઝરનો એન યુઝર પરફોર્મ ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર તરીકે યુઝ કરવો હોય તો એ એક્સેપ્ટ કરી શકે છે. રિસ્પોન્સ આપે છે, એટલે એક્સેસના મિસિંગ અહીંયા રિસ્પોન્સ આપે છે. ફીચર SQL પ્લસ એક્સેપ્ટ એડહોક એન્ટ્રી ઓફ સ્ટેટમેન્ટ. એડહોક એન્ટ્રી છે એટલે મીન્સ કે કોઈ પણ એન્ટ્રી આવે છે એડહોક એન્ટ્રી, એક પ્રકારની એવી એન્ટ્રી જે એડમિનિસ્ટ્રેટર તરીકે એનો યુઝ થતો હોય. એક્સેસ ડિનાઇડનો મેસેજ પછી આવી શકે પણ એઝ અ ક્વેરી એક્સેપ્ટ કરી લઈએ. ઇટ એક્સેપ્ટ SQL ઇનપુટ ફ્રોમ ફાઇલ્સ. SQL ઇનપુટ કોઈ પણ ફાઇલમાંથી આવતું હોય ને જે SQL તરીકે હોય તો પણ એ એક્સેપ્ટ કરે છે. ઇટ્સ પ્રોવાઇડ લાઇન એડિટર ફોર મોડિફાઈ SQL સ્ટેટમેન્ટ. તેની અંદર લાઇન એડિટર છે. કઈ રીતે? કોઈ પણ SQL સ્ટેટમેન્ટમાં એડિટ કરવું હોય તો. ઇટ્સ કંટ્રોલ એ એન્વાયરમેન્ટલ સેટિંગ. એ એન્વાયરમેન્ટ સેટિંગને પણ કંટ્રોલ કરે છે. ઇટ ફોર્મેટ ધ ક્વેરી રિઝલ્ટ ઇન્ટુ ધ બેઝિક રિપોર્ટ. એ ક્વેરીના આઉટપુટને એઝ અ બેઝિક રિપોર્ટમાં પણ કન્વર્ટ કરવું હોય તો કરી શકે છે. ઇટ એક્સેસ લોકલ એન્ડ રિમોટ ડેટાબેઝ. તે લોકલ લેવલે પણ યુઝ થાય છે અને રિમોટ ડેટાબેઝ હોય તો પણ એને યુઝ થઈ શકે છે. ડેટાબેઝ. ડેટાબેઝનો કન્સેપ્ટ શું છે કે બિફોર ક્રિએટિંગ ટેબલ યુ હેવ ટુ ડિસાઇડ વિચ ટાઈપ ઓફ ડેટા each column can contain. This is known as data type. જ્યારે કોઈ પણ ટેબલની અંદર કોઈ પણ ફિલ્ડ અથવા કોઈ પણ કોલમ તમે લ્યો છો અથવા એ કોલમની અંદર કેવો ડેટા તમારે ઇન્સર્ટ કરવો છે એના માટે તમારે ડેટા ટાઈપ એડ કરવી પડે. નીચે છે કેરેક્ટર. સૌથી પહેલા કેરેક્ટર ડેટા છે. This data type is useful to store a character string value of fixed length. બરોબર. In brackets you have to specify the size of a field. શું કે છે તો કે તમારે આ ડેટા ટાઈપની અંદર તમારે કેરેક્ટર પ્રકારનો અથવા સ્ટ્રિંગ પ્રકારનો ડેટા તમારે સેવ કરવા હોય અને એ એક એવી ફિક્સ વેલ્યુ જે બ્રેકેટની અંદર આપ હોય એટલી જ વેલ્યુ એ એક્સેપ્ટ કરી શકે છે. તો મેક્સિમમ સાઇઝ ઓફ અવેલેબલ 256 કેરેક્ટર. મેક્સિમમ સાઇઝ કેટલી છે? 256 કેરેક્ટરની છે. રિમૂવ ધેટ ઇટ ઇઝ યુ હેવ ટુ સ્પેસિફાય ધ સાઇઝ 20 કેરેક્ટર. And remember that if you have specified the size as 20 character and if you write only 5 character in that field of particular record, then remaining 50 character will be white space instead of null. આની અંદર શું થાય છે? માની લો કે તમે કોઈ પણ કેરેક્ટર લીધેલી છે અને એની સાઇઝ તમે 20 રાખેલી છે અને એની અંદર તમે 5 જ કેરેક્ટર ઇન્સર્ટ કરેલા છે તો બાકીના 15 કેરેક્ટર એઝ અ વ્હાઇટ સ્પેસ એડ કરે છે, નલ એડ કરતું નથી. નેક્સ્ટ varchar and varchar 2n. Its kind of data type is useful to store a variable length alphanumeric data. બરોબર. એ એઝ અ કેરેક્ટર ડેટા ટાઈપ જેવું જ કામ કરે છે અને વેરિયેબલ લેન્થ જેટલી સાઇઝ આપો એ પ્રમાણે એ ડેટા સેવ કરે છે. ધ મેક્સિમમ લિમિટ ઓફ વિલ અપ ટુ 4000 કેરેક્ટર. મેક્સિમમ લિમિટ કેટલી છે? 4000 કેરેક્ટરની છે. એટલે કેરેક્ટર ડેટા ટાઈપ જેવું જ કામ કરે છે varchar અને varchar 2, પણ તેની અંદર 4000 કેરેક્ટર સુધી સેવ કરી શકે છે. નેક્સ્ટ છે ડેટ. This data type is useful to represent date and time. Date data type નું શું યુઝ થાય છે તો કે ટાઈમ, ડેટ અને ટાઈમ ડેટા એડ કરાવો હોય તો એડ કરી શકે છે. તો સ્ટાન્ડર્ડ ફોર્મેટ ઓફ DD-MON-YY. એટલે મીન્સ કે તમારે જે ડેટા ઇન્સર્ટ કરાવવો હોય છે એમાં બેઝિકલી શું કરી ડીડીમાં 2 ડે લખો, મંથની અંદર એનો નંબર લખો અને યરની અંદર યર આખું લખો. આની અંદર શું છે તો કે ડીડીમાં ડે આવશે, અહીંયા મંથનું નામ લખવાનું છે અને યરના છેલ્લા 2 કેરેક્ટર.
નીચે આપેલું સો 21-1 will be written at 20 January 2009. તો enter a date other than standard format. We can use a process function. The default date for the field is first day of the current month. Valid range, the date field is from July 1st 4712 BC to December 37 4712 AD. આટલી રેન્જ આપેલું છે. 1 જાન્યુઆરી 1472 BC અને 31 ડિસેમ્બર 4712 AD. આટલી રેન્જનો ડેટા તમે એડ કરી શકો છો. બેઝિકલી ડેટની અંદર શું હોય છે કે ડેટનું ફોર્મેટ આપેલું હોય. બેઝિકલી પહેલાં 2 ડે હોય, પછી 2 મંથ હોય, પછી 2 યરના હોય અથવા 4 યરના હોય. પણ ઓરેકલની અંદર તમે કોઈ પણ ડેટ ઇન્સર્ટ કરાવો છો ત્યારે હરેક વખતે અહીંયા મંથનું નામ લખવાનું છે અને મંથનું નામ પહેલા 3 કેરેક્ટર. ડેમાં ડિઝિટ આવશે, મંથમાં કેરેક્ટર આવશે અને અગેન યરમાં પાછા ડિઝિટ આવશે. ટેક્સ્ટ નંબર ડેટા ટાઈપ is useful to store a numeric value having a fixed or floating point number. ફિક્સ વેલ્યુ પણ સેવ કરાવો અને ફ્લોટિંગ પોઈન્ટ વેલ્યુ પણ સેવ કરાવી તો પણ થઈ શકે છે. The predicts P determine the maximum length of date. P છે એ maximum length ડેટાની maximum length તરીકે કન્સિડર કરે છે. Where the scale S determine the number of place after the decimal point. અને S શું કહે છે તો કે ડેસિમલ પોઈન્ટ પછી કેટલી વેલ્યુ સેવ કરી શકે છે. For example, you have write a 7-2, then it will store a 5 number before decimal and 2 number after decimal. 5-2 લખશો, 7-2 લખશો. તો 7 મીન્સ કે પહેલા 5 કેરેક્ટર છે એ નંબર આપેલા છે, એ ફૂલ નંબર છે, અને પોઈન્ટ પછી જે કેરેક્ટર સેવ કરી પાછળના 2 કેરેક્ટર. 7-2 છે એટલે ટોટલ લેન્થ 7 કેરેક્ટરની છે. એમાં 5 છે એ પોઈન્ટ મીન્સ કે ફૂલ નંબર હશે અને પોઈન્ટ પછી ફ્લોટિંગ પોઈન્ટ વાળી વેલ્યુ હશે. માની લો કે 3.14 હોય તો 3 છે એ પહેલા 5 કેરેક્ટરમાં સેવ થઈ જાય અને 14 છે એ છેલ્લા 2 કેરેક્ટરમાં સેવ થશે. પણ અહીંયા 2 આપેલું છે એટલે છેલ્લા 2 જ કેરેક્ટર લેશે. એથી વધારે ડેટા હશે તો પણ લેશે નહીં, કારણ કે ફિક્સ કીધું છે કે આટલા જ કેરેક્ટર લેવાના છે. લોંગ ડેટા ટાઈપમાં એ બેઝિકલી કેરેક્ટર ડેટા ટાઈપને સપોર્ટ કરે છે. તો ડેટા ટાઈપ ઇઝ યુઝફુલ ટુ સ્ટોર એ વેરિયેબલ લેન્થ કેરેક્ટર સ્ટ્રિંગ અપ ટુ 2 GB એટલે 202 GB સુધી ડેટા સેવ કરી શકે છે. રિમેમ્બર ધેટ યુ કેન ડિફાઇન ઓનલી વન ફિલ્ડ એઝ એ લોંગ ઇન ટેબલ. યાદ રાખવાનું છે કોઈ પણ એક ટેબલની અંદર એક જ લોંગ ફિલ્ડ એડ કરી શકો છો, એકથી વધારે કરી શકતા નથી. રો એન્ડ લોંગ રો. ધીસ ડેટા ઇઝ યુઝફુલ ટુ સ્ટોર એ બાઇનરી ટાઈપ ડેટા સચ એઝ ડિજિટલ પિક્ચર ઓર ઇમેજ. રો અને લોંગ રોની અંદર શું હોય તો કોઈ પણ પિક્ચર પ્રકારનો ડેટા તમારે સેવ કરો હોય તો લોંગ રો અને રોની અંદર તમે સેવ કરી શકો છો. રો ટાઈપ કેન મેક્સિમમ લેન્થ 256 બાઇટ while long row can up to 2 GB. રોની જે 256 સાઇઝ આપેલી છે 256 બાઇટ્સ યુઝ કરે છે, ત્યારે લોંગ રો છે એ અપ ટુ 2 GB સુધી ડેટા સેવ કરે છે.